નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણી નવી સિરીઝ NMMS અંતર્ગત આજના વિડીયોની અંદર ભાગ 10 કે જેની અંદર આપણે અલગ પડતું જે હોય તેને ઓળખી અને જુદું બતાવવાનું છે. તો આ પ્રકારના પ્રશ્નો વિશે આપણે આજે શીખવાના છીએ. આ પ્રકારના પરીક્ષાની અંદર 5 પ્રશ્નો પૂછવામાં આવે છે અને એકદમ સરળ આ પ્રશ્નો હોય છે. તો આજે આપણે આ અલગ પડતા શબ્દ વિશે શીખીશું. આ પહેલા જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ વિડીયોની નોટિફિકેશન પણ તમને સરળતાથી મળતી રહે. તેમજ અગાઉ ભાગ 1 થી 9 સુધીના વિડીયોની લિંક છે તે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. જો હજુ સુધી તમે એ ભાગ ન જોયા હોય તો એ ભાગ પણ તમે તેની મદદથી જોઈ શકશો. તો ચાલો મિત્રો, આજે શરૂ કરીએ ભાગ 10મો, જેનું નામ છે કોણ અલગ પડે છે. તો અહીં પ્રશ્નની અંદર આપણને 4 શબ્દો જુદા જુદા આપેલા હોય છે અને એ 4 શબ્દોમાંથી 3 શબ્દો એવા હશે કે જે એકબીજા સાથે કોઈને કોઈ રીતે જોડાયેલા હશે, એકબીજા સાથે સંબંધિત હશે. જ્યારે ચોથો શબ્દ એક એવો હશે કે જે બાકીના 3 શબ્દો કરતા જુદો પડતો હશે. તો ચાલો આપણે તેવા શબ્દો શોધીએ. જુઓ, સૌપ્રથમ પહેલા ઉદાહરણની અંદર છે બકરી, ભેંસ, બળદ, ગાય. હવે 4 ઉદાહરણો તમે શબ્દો જોશો તો તમને ખ્યાલ આવશે. બકરી છે તે દૂધ આપે છે, ભેંસ પણ દૂધ આપે છે અને ગાય પણ દૂધ આપે છે. તો અલગ કોણ પડશે? બળદ, કારણ કે બળદ દૂધ આપતો નથી. માટે પહેલા ઉદાહરણની અંદર બળદ શબ્દ છે તે અલગ પડે છે. તો આપણો જવાબ થાય વિકલ્પ સી. બીજું ઉદાહરણ જોઈએ, જેમાં કેરી, સફરજન, કેળા અને રીંગણા. તો તમને ખ્યાલ આવી જ ગયો હશે કયો શબ્દ અલગ પડે છે. કેરી, સફરજન અને કેળા ત્રણેય ફળ છે, જ્યારે રીંગણ છે તે શાકભાજી છે. માટે આ શબ્દ છે તે જુદો પડતો શબ્દ બનશે. ત્યાર પછીના ઉદાહરણમાં જોઈએ તો પોપટ, કૂતરો, ઘોડો, ગાય. હવે બધા શબ્દો જોશો તો પણ તમને ખ્યાલ આવશે કે કૂતરો, ઘોડો અને ગાય ત્રણેય પ્રાણીઓ છે, જ્યારે પોપટ છે તે પક્ષી છે. માટે જવાબ આવશે આપણો પોપટ, કે જે અલગ પડતો શબ્દ છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ ઉદાહરણ 4 ની અંદર, તો શ્રીલંકા, નેપાળ, બાંગ્લાદેશ અને અમેરિકા. હવે જો તમે વિદ્યાર્થી મિત્રો ભારતનો નકશો ધ્યાનથી જોયો હશે તો તમને ખ્યાલ જ હશે કે શ્રીલંકા, નેપાળ અને બાંગ્લાદેશ ત્રણેય ભારતના પડોશી દેશો છે, જ્યારે અમેરિકા આપણો પડોશી દેશ છે નહીં. તો આ 4માંથી અલગ પડતો શબ્દ છે તે અમેરિકા છે, જે આપણો પડોશી દેશ નથી. માટે આપણો જવાબ બનશે અમેરિકા. 5મું ઉદાહરણ જોઈએ, ખાંડ, ગોળ, મીઠું અને સાકર. તો તમને જોતા જ ખ્યાલ આવી ગયો હશે કયો શબ્દ જુદો પડે. કારણ કે ખાંડ, ગોળ અને મીઠું, ખાંડ, ગોળ અને સાકર ત્રણેય ગળ્યા હોય છે. બીજું કે ત્રણેય શેરડીમાંથી બનાવવામાં આવે છે, જ્યારે મીઠું છે તે દરિયાના પાણીમાંથી બને છે અને ખારું હોય છે. માટે અહીં અલગ પડશે મીઠું, જે અલગ પડતો શબ્દ છે. ચાલો કેટલાક વધુ ઉદાહરણો જોઈએ. ઉદાહરણ 6 ની અંદર જોઈએ તો ગુરુદ્વારા, મંદિર, ચર્ચ અને વિધાનસભા. હવે જુઓ, 3 શબ્દો છે તે અહીં આપણને આપેલા છે તે ધર્મસ્થાનો છે. દાખલા તરીકે ગુરુદ્વારા શીખોનું ધર્મસ્થાન છે, મંદિર છે તે હિન્દુઓનું ધર્મસ્થાન છે, જ્યારે ચર્ચ છે તે ખ્રિસ્તીઓનું ધર્મસ્થાન છે, જ્યારે વિધાનસભા છે તે અહીં અલગ પડતો શબ્દ છે. માટે આપણો જવાબ થશે વિધાનસભા. ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ 7મું, તો બાલસૃષ્ટિ, સંદેશ, ગુજરાત સમાચાર અને દિવ્ય ભાસ્કર. વિદ્યાર્થી મિત્રો, તમે વર્તમાન પત્રો વાંચતા હશો તો તમને આ નામોથી પરિચિત હશો કે જેમાં સંદેશ, ગુજરાત સમાચાર અને દિવ્ય ભાસ્કર તે વર્તમાન પત્રો છે, જ્યારે બાલસૃષ્ટિ છે તે શાળાઓની અંદર આવતું માસિક પત્ર છે. ત્યાર પછીનો ઉદાહરણ 8, જેમાં રામાયણ,
મહાભારત, બાઇબલ અને ભગવદ્ ગીતા બધા શબ્દો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે રામાયણ, મહાભારત અને ભગવદ્ ગીતા છે તે હિન્દુ ધર્મના ધર્મ ગ્રંથો છે, જ્યારે બાઇબલ છે તે ખ્રિસ્તી ધર્મનો ધર્મ ગ્રંથ છે. માટે અહીં બાઇબલ શબ્દ છે તે જુદો પડશે. ત્યાર પછીના ઉદાહરણ 9 ની અંદર જોઈએ તો ક્રિકેટ, હોકી, કેરમ અને વોલીબોલ. હવે બધી રમતોથી વિદ્યાર્થી મિત્રો તમે પરિચિત હશો તો તમને ખ્યાલ જ હશે કે કેટલીક રમતો છે તે મેદાનમાં રમાય છે, જ્યારે કેટલીક રમત છે તે આપણે રૂમમાં બેસીને પણ રમી શકીએ છીએ. તો અહીં ક્રિકેટ મેદાનમાં રમી શકાય, હોકી છે તે પણ મેદાનમાં રમાય છે, જ્યારે કેરમ છે તે આપણે રૂમની અંદર પણ બેસીને રમી શકીએ, જ્યારે વોલીબોલ છે તે રમવા માટે પણ મેદાનની જરૂર પડે છે. ટૂંકમાં કેરમ છે તે ઇન્ડોર ગેમ છે, જ્યારે વોલીબોલ, હોકી અને ક્રિકેટ છે તે આઉટડોર ગેમ છે કે જે તમારે મેદાનમાં જઈને રમવી પડે. માટે અહીં કેરમ છે તે શબ્દ અલગ પડશે, માટે આપણો જવાબ થશે કેરમ. છેલ્લો દાખલો ઉદાહરણ જોઈએ તો 14, 21, 49 અને 64. વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી જોશો તો તમને ખ્યાલ આવશે કે 14, 21 અને 49 દરેક સંખ્યાઓ, ત્રણેય સંખ્યાઓ છે તે 7ના ઘડિયાની સંખ્યા છે. 7 દુ 14, 7 તરી 21 અને 7 7 49, જ્યારે 7ના ઘડિયામાં 64 ક્યાંય પણ આવતા નથી. માટે આ ઉદાહરણની અંદર 64 છે તે અલગ પડશે, માટે આપણો જવાબ થશે 64. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને બધા ઉદાહરણો સારી રીતે સમજાયા હશે. અહીં અલગ પડતા જૂથ ઓળખોની અંદર આવા તો ઘણા બધા ઉદાહરણો આપણે લઈ શકીએ કે જેમાં 3 શબ્દો વડે 3 શબ્દોનો કોઈ ચોક્કસ સંબંધ હોય અને ચોથો શબ્દ છે તેનાથી કંઈક અલગ પડતો હોય, તો આપણે આવા અલગ પડતા શબ્દને ઓળખી અને તે જ આપણો જવાબ બને છે. તો અહીં આપણે ભાગ 10 નો વિડીયો છે તે પૂરો કરીએ છીએ. આ પહેલા ભાગ 1 થી 9 ના વિડીયો જો તમે ના જોયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપેલી છે. તેમજ આવા વધુ દાખલાઓની પ્રેક્ટિસ કરવા માટે પીડીએફ ફાઇલ છે તે પણ તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપવામાં આવી છે, જેની મદદથી તમે પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરી અને વધારે પ્રેક્ટિસ કરી શકશો અને પરીક્ષામાં સારો દેખાવ પણ કરી શકશો. તો ચાલો મિત્રો ફરી મળીશું ભાગ 11 ની અંદર. ત્યાં સુધી આવજો.